નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના એજ્યુકેશનલ વિડિયોમાં હું ચેતન પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુનિટ 2 એને સંલગ્ન ગ્રામરની અંદર આવતા સિંગુલર પ્લુરલ એટલે કે એકવચન બહુવચન આ મુદ્દાની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ। વિદ્યાર્થી મિત્રો, સિંગુલર એટલે કોઈ પણ એક વસ્તુ હોય એ એકવચનની અંદર આવે છે, જેને અંગ્રેજીમાં સિંગુલર કહેવાય છે, અને કોઈ પણ બે કે તેથી વધુ વસ્તુ પદાર્થ જે બહુવચનની અંદર આવે છે જેને પ્લુરલ કહેવામાં આવે છે, એટલે કે બહુવચન। સિંગુલર એટલે એકવચન, જેને આપણે વન કહીશું એક, અને પ્લુરલ એટલે બહુવચન એટલે મેની ઘણા। ઓકે, જેમ કે cat કેટ એટલે બિલાડી, તો અહીંયા એક બિલાડીની વાત છે। જ્યારે બે બિલાડી કે તેથી વધુ બિલાડી હોય તો આપણે કહેવાય cats, cats બિલાડીઓ। ઓકે, બીજું એક ઉદાહરણ dog એટલે કૂતરો, તો અહીંયા એક વચન પ્રયોગ છે, જ્યારે એનું બહુવચન આ પ્રમાણે થશે dogs। ઓકે, તો આ કહેવાય વિદ્યાર્થી મિત્રો એકવચન અને બહુવચન। હવે આપણે કોઈ પણ સ્પેલિંગ હોય, કોઈ પણ શબ્દ હોય, એને એકવચનમાંથી બહુવચનમાં ફેરવવાના કેટલાક નિયમો છે વ્યાકરણના, એ શીખવા જરૂરી છે। તો આજે આ વિડિયોમાં આપણે એ નિયમોની ચર્ચા કરીશું, બરાબર? ઓકે, હવે નિયમ નંબર 1 કેવો છે કે અંગ્રેજીની અંદર આવતા સ્પેલિંગ્સ એટલે કે શબ્દો, કેટલાક શબ્દોને અંતે મોટા ભાગે આપણે જ્યારે બહુવચન કરવાનું હોય છે ત્યારે કેટલાક શબ્દોને અંતે s મૂકવાથી, અંગ્રેજી લેટર s એની પાછળ જોડી દઈએ તો તે શબ્દોનું બહુવચન થાય છે। એટલે કે મોટા ભાગે સામાન્યતઃ સ્પેલિંગની પાછળ s લગાડવામાં આવે તો એ સ્પેલિંગ એકવચનની અંદરથી બહુવચન બને છે, બરાબર? ઓકે, ઉદાહરણ સાથે એને આપણે સમજીએ। સ્પેલિંગ છે, અહીંયા આપણને શબ્દ આપ્યો છે શોપ, shop, શોપ। હવે શોપ ની પાછળ આપણે s લગાડી દઈશું, એટલે શું થશે? shops। શોપ એટલે દુકાન અને shops એટલે દુકાન। બીજું ઉદાહરણ લઈએ, boy એટલે છોકરો, એની પાછળ s મૂકીશું તો શું બનશે? boys, boys એટલે છોકરાઓ। book એટલે ચોપડી, s લગાડીએ, books, book નું થશે books, ચોપડી ચોપડીઓ। ઓકે, chair એટલે ખુરશી, અને એનો બહુવચન પ્રયોગ chairs, ખુરશીઓ। balloon એટલે ફુગ્ગો, અને એનો બહુવચન પ્રયોગ balloons એટલે ફુગ્ગાઓ। pencil, તો પેન્સિલ નો બહુવચન પ્રયોગ pencils એટલે પેન્સિલ। rose એટલે ગુલાબ, roses એટલે ગુલાબ। apple એટલે સફરજન, એનો બહુવચન પ્રયોગ apples એટલે બે કે તેથી વધુ સફરજન, બહુવચન પ્રયોગ।
KITE કાઇટ, કાઇટ એટલે પતંગ. KITES કાઇટ્સ એટલે પતંગો. TREE ટ્રી, ટ્રી એટલે ઝાડ. અહીંયા એક વચન પ્રયોગ છે, એની પાછળ s મૂકીએ જેથી એ બહુવચન પ્રયોગ બને છે. તો ટ્રી નું બહુવચન થશે ટ્રીઝ, એટલે કે વધુ ઝાડ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ શબ્દો એવા હતા કે જેમાં નિયમ નંબર 1 એ શબ્દોના અંતે આપણે ફક્ત s મૂક્યો અને એ શબ્દ એક વચનમાંથી બહુવચન પ્રયોગ બને છે. હવે નિયમ નંબર 2 ની આપણે ચર્ચા કરીએ. નિયમ નંબર 2 એવો છે જે શબ્દોને અંતે અંગ્રેજીનો s, ડબલ s, sh, ch, x કે o આટલા લેટર આપણે યાદ રાખવા પડશે કે સ્પેલિંગ છે એનો અંતનો અક્ષર લાસ્ટ લેટર s હોય, ડબલ s હોય, sh હોય, ch હોય, x હોય કે o હોય તો તે શબ્દોને અંતે es, અહીંયા આપણે શું લગાડ્યું હતું? ફક્ત s. પણ નિયમ નંબર 2 એ નિયમ નંબર 1 કરતા થોડો જુદો છે. અંતે s, ડબલ s, sh, ch, x કે o આવતો હોય એવા સ્પેલિંગની અંતે es મૂકવાથી બહુવચન પ્રયોગ બને છે. ઉદાહરણ bus, અંતિમ અક્ષર કયો છે? s છે, તો એનું બહુવચન આ પ્રમાણે થશે bus es. જુઓ અહીંયા શું લગાડ્યું આપણે? es મૂક્યો એટલે બસ, બસીસ. ઓકે, class, ક્લાસ. અંતમાં અક્ષર કયો છે? ડબલ s છે, બરાબર ને? તો ડબલ s હોય તો આપણે શું લગાડવાનું? es લગાડવાનું. તો અહીંયા પણ આપણે શું લગાડ્યું? es લગાડ્યું એટલે ક્લાસ, ક્લાસીસ. ગ્લાસ, અહીંયા પણ ડબલ s છે તો એનું શું થશે? ગ્લાસીસ. es લાગશે, બરાબર? dish, dish, dish એટલે થાળી. અહીંયા જુઓ અંતિમ અક્ષર કયો છે? sh છે, તો sh હોય તો પણ આપણે શું લગાડીશું? es લગાડીશું એટલે dish એનો થશે dishes. bench, bench. અંતિમ અક્ષર શું છે? ch છે, તો નિયમ પ્રમાણે આપણે એનું બહુવચન આ પ્રમાણે કરીશું. es પ્રત્યય મૂકીને બેન્ચ નું બહુવચન થશે benches. box, box. અંતિમ અક્ષર x, તો એની પાછળ es લગાડવાનો એટલે થશે boxes. mango, અંતિમ અક્ષર શું છે? o, mangoes, mangoes. બરાબર? mango એટલે કેરી, mangoes કેરીઓ. ટમેટો, અંતિમ અક્ષર છે o, તો tomatoes. ટમેટોસ, ટમેટો એટલે ટામેટું, ટોમેટોસ એટલે ટામેટા. પોટેટો, અંતિમ અક્ષર o, potatoes. પોટેટોસ, બટાકું અને બટાકા. ઓકે, તો ફરીથી આ બંને નિયમ જરા જોઈ લઈએ. નિયમ નંબર 1, કેટલાક શબ્દોને અંતે s મૂકવાથી તે શબ્દનું બહુવચન બને છે. અને નિયમ નંબર 2, જે શબ્દોને અંતે s હોય, ડબલ s હોય, sh હોય, ch હોય, x હોય કે o હોય એ શબ્દના અંતે આપણે es મૂકવાથી એ શબ્દોનું બહુવચન બનાવી
જે શબ્દને અંતે f કે fe આવે, અંગ્રેજી લેટર f કે fe હોય તે શબ્દોનું બહુવચન કરવા માટે f કે fe ની જગ્યાએ એટલે કે f અને fe એના બદલે ves મૂકવામાં આવે છે. ves પ્રત્યય લગાડીને આવા શબ્દોનું બહુવચન પ્રયોગ થાય છે. ફરીથી જે શબ્દને અંતે f કે fe આવે તે શબ્દોનું બહુવચન કરવા માટે f કે fe ની જગ્યાએ ves મૂકવામાં આવે છે. ઉદાહરણ જોઈએ. leaf લીફ. અહીંયા અંતિમ અક્ષર કયો છે? f છે. તો એનું બહુવચન કરતી વખતે આપણે f કાઢી નાખવાનો છે અને શું લગાડવાનું છે? ves. લીફ એટલે પાંદડું અને leaves leaves એટલે પાંદડાઓ. બીજું જોઈએ. knife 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 એટલે છરી. અંતિમ અક્ષર છે fe. fe કાઢીને આપણે લખીશું ves. knife એનું થશે knives. બરાબર. wife wife. અહીંયા પણ અંતિમ અક્ષર છે fe. તો wife નું બહુવચન wives. wives wives. ઓકે. અહીંયા જુઓ f હતો તો આપણે શું લગાડ્યું? ves. અહીંયા fe હતું તો ves. અહીંયા પણ fe હતું તો ves. ઓકે. એટલે કે અંતે f કે fe હોય તેવા શબ્દોનું બહુવચન પ્રયોગ કરવા માટે f કે fe ની જગ્યાએ ves મૂકવામાં આવે છે. હવે નિયમ નંબર 4. વિદ્યાર્થી મિત્રો, નિયમ નંબર 4 એટલે અમુક શબ્દો એવા છે અંગ્રેજી ભાષાની અંદર કે જેનું બહુવચન નિશ્ચિત છે, એના માટે કોઈ નિયમ નિશ્ચિત નથી. એટલે કે એ શબ્દોને કોઈ નિયમ લાગુ પડતો નથી, પરંતુ એ શબ્દોનું બહુવચન પ્રયોગ એ નિશ્ચિત જ કરવામાં આવેલું છે. તો જોઈએ એવા કેટલાક શબ્દો. man man એટલે માણસ. બરાબર. તો એનું બહુવચન કરવા માટે અહીંયા વિદ્યાર્થી મિત્રો એ છે એની બદલે આપણે e મૂકવું પડશે. man એટલે માણસ અને man એટલે માણસો. ઓકે. પુરુષ. ઓકે. women woman. અહીંયા પણ એક ફેરફાર કરવાનો રહેશે. women એટલે સ્ત્રીઓ woman. અહીંયા એના બદલે આપણે મૂક્યું e. women સ્ત્રી, women સ્ત્રીઓ. child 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 children. child નું શું થશે? children. foot foot. તો અહીંયા ડબલ ઓ છે એના બદલે આવશે feet. foot નું feet. એ જ પ્રમાણે tooth છે તો teeth. mouse mouse. એનું થશે mice mice. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કેટલાક શબ્દો એવા છે કે જેનું બહુવચન પ્રયોગ નિશ્ચિત છે, એ પ્રમાણે એનું બહુવચન કરવામાં આવે